એ તમારા દુખડા કાપું મોઢે માગું તે એના આપું તમે છોડી દો નહીં તો ઓલાને તમે છોડી દો નહીં તો પ્રાણનો કરશું ત્યાગ આંગણે મરશું તમારે રાજન હત્યા લાગશે તમને આંગણે મરશું તમારે રાજન હત્યા લાગશે તમને ઓલો શિબી રાજન કે છે એ રાજા સાંભળો મારી વાત ઓલો શિબી રાજન કે છે સાંભળો બાજ બધા કાળ સે મારો બાજ બધા કાળ સે મારો કરશે મારો ઘા એનું કલંક તમને ચડશે અને પછી નરક ભોગવવા પડશે એનું કલંક તમને ચડશે અને નરક ભોગવવા પડશે શિબી રાજા માં સતવાદી સત્યના કારણે એના વડવાઓ વેચાણા હોય તો આ તો શિબી કાંઈ ડગલું પાછું તો ન ભળે કારણ કે એક વખત વચન આપ્યા પછી વચન ફોગ નો થાય રઘુકુલ રીતિ સદા ચલી આઈ પ્રાણ જાય પણ વચન નો જાય ઇન્દ્ર રાજા પોતે બાજ બન્યા અગ્નિદેવ હોલો બન્યા શિબી રાજાના આંગણે આવી અને કીધું કે રાજા એક આશા લઈને આવ્યો છું હોલો કહે છે હોલો શિબી રાજાને કહે છે કે એક આશા લઈને આવ્યો છું કારણ કે 3 દીથી વનની માલપા ભટકું છું કોઈ આશરો આપતો નથી એક આશા મને તમારી છે કારણ મેં સાંભળ્યું છે કે અયોધ્યાનો રાજા છે સત્યવાદી છે ને બોલ્યા પછી ફરતો નથી છે શું કે મારી પાછળ બાજ પડ્યો છે અને બાજ બધાય કાળ છે અમારો મને મારી નાખશે માટે મને ચરણે લ્યો શિબી રાજા કહે છે કે મારા આશરે આવ્યો હું તને મરવા નહીં દઉં ખોળાની માલપા લઈ બાજને કીધું કે ત્યાં થોભી જાય છે શું કે કાંઈ નહીં તો આ મારો શિકાર છે એને છોડી દે નહીં એને નો છોડ તો અહીંયા મારો પ્રાણ હું તજી દઈશ બાજ કે છે અને મારા ઘરે જે સંતાનો છે એ પણ મરી જાય મારી વિરહમાં અને બધાયનું પાપ તને લાગશે અને આ બાજુ પાછો હોલો શિબી રાજાને કહે છે કે જોજો રાજન મને છોડતા નહીં નકર તમારા આંગણે હું મરી જાઈશ અને એનું કલંક તમને સડશે અને પછી નરક ભોગવવા પડશે શિબી રાજાને બે બાજુમાં ઝડફેટે લેશે બાજ આમ કે હોલો આમ કે
સદા બેયનો વચલો રસ્તો કાઢ્યો ને એને રાજા કહેવાય. બાજને કહે છે કે તને હોલો નહીં આપું, કારણ કે મેં મારા ચરણે રાખ્યો છે, તાર જોવી માગી લે. કઈ રીતે તું હોલાને છોડ? કે હોલાને એક શરતમાં છોડું. શું? કે તમારા શરીરની માટી હોલાની બારોબાર ત્રાજવામાં જોખીને મને આપો, હું લઈને વયો જાઉં તો હોલાને છોડું. મહારાજ કે બસ આટલી જ વાત? કે હા. પડખાની માલપા કટાર હતી, પોતાની પિંડી કાપી ત્રાજવાની માલપા મૂકી. પણ આ તો અગ્નિદેવ હતા. ત્રાજવાની માલપા જ્યાં માંસ મૂક્યું, પિંડીનું કાપી અને હોલાએ ભાર વધાર્યો. હોલો અધર નું થાય, શરીરનો ભાગ મીંડા કરવા, પણ ત્રાજવું ઊંચું ન થાય. શિબી રાજા પોતે ઓળખી ગયા હોય તો આ ભગવાન જ હોય, બાકી બીજા કોઈનું કામ નથી આટલું બધું સહન કરીએ કેમ. પણ કાંઈ વાંધો નહીં, તું પરીક્ષા કરવા આવ્યો છું તો હું જોઈ લઉં કેવી પરીક્ષા લેશ તું તે. હા, અને હંમેશા સત્યના માર્ગે હાલતો હોય એને દુઃખ હોય ને હોય. કુટુંબની માલપા 5 દીકરા હોય ને, એમાં સમજદાર 2 હોય ને તો દુઃખ એને જ હોય, ઓલા 3 ને ન હોય. કારણ કે નાખ્યા લુગડે ફરતા હોય, એને કાંઈ હોય જ નહીં આગળ પાછળ, ઉપાધિ જ તે. હા, એટલે એને કાંઈ દુઃખ ન હોય. દુઃખ કોને હોય? સમજે ને એને દુઃખ હોય, સમજેલા ને દુઃખ હોય. એને આબરૂની પડી હોય, ઘરની પડી હોય, માવતરની પડી હોય, તો ઓલો એમને રખડતો હતી, એને કાંઈ ન હોય. એમ શિબી રાજાએ વિચાર કર્યો તો આવ્યો છે ઈ જ તે, પણ હવે પરીક્ષા ભલે કરી લે તો હું જોઉં છું. અને આ બાજુ તલવાડે લઈ અને પોતાના મસ્તક કાપવાની તૈયારી કરીને શિબી રાજા કહે છે, શિબી રાજા એમ કહે છોડું નહીં, ભલે થવાનું હોય તે થાય, તન મન ધન એ આપી દઉં, એ રાજ ભલે મારા જાય. હારું કેમ સત્યના માટે એ રાખું મારા શિરના સાટે. બાદ શિબી રાજાને કેસે તમને એક બતાવું એ ઓલાની બારોબાર એ માસ તમારું ઢોલિયા પોરા એ ત્યાં તો કાંટો ને ત્રાજવા લાગા, એ દેવતાઓ જોવા આવ્યા, ત્યાં તો કાંટો ને ત્રાજવા લાગા, અને દેવતાઓ બધા જોવાની આવ્યા. ઓલાને સાબમાં મૂક્યો અને હાથ લીધી તલવાર, એ હાથમાં લીધી તલવાર, પગની પીંડી કાપી કરીને મૂકી સાબની મોજા. જેમ જેમ રાજા માસ નાખે એ ઓલો સાબની હેઠે રાખે. રાજાને હાથમાં તલવાર લઈ એ શિબી રાજા માથું કાપવા લાગ્યા. અને ત્યાં તો વર્તાનો ઇન્દ્ર આવીને એના એ હાથ પકડ્યો. ઇન્દ્ર આવી એ હાથ પકડ્યા, વર્તાનું જય જયકાર એ
सतवादी राजा ये धन धन सतवादी ये जोवे के तो जोने मागी श्री राजा इंद्र ने के छे ए तने सांभळो मारी વાત आवा दुख होवे प्रभु तमे देशों में कोई ने आवा दुख प्रभु जी देशों में कोई ने कोण भजसे मारा आगळ आवे कलयुग भारी मानवी जासे सतने आदि आगळ आवे कलयुग भारी मानवी जासे सतने आदि इंद्र राजा तथास्तु शिवी राजा ये जोड़ा गुरुना वचने अने प्रभुना चरणे गुरुना वचने प्रभुना चरणे तारसी गुण में गा प्रभु जय दीवारिया देवताओं ये मोती दे बजाएगा प्रभु जय दीवारिया देवताओं ये मोती दे बजाएगा અને ત્યારે અલ્લાહો નબી રે રામ ને રહેમાન તમે એક કરી માનો લાલા તું ही रे नबी मिट जाए 84 ना फेरा मिट जाए 84 ना फेरा रे नबी जीरा इस मुरुत सुधरे मन क्या मेरा रे नबी जी मेरा रे नबी जी रे अल्लाह नबी जी ने काचरी माटी केरा या पुतला बना जा लाला तू ही रे नबी आने रंग तो लगाया घेरा घेरा रंग तो लगाया घेरा घेरा रे नबी जीरा समन तो सुधरे मन क्या मेरा रे नबी जी ये मेरा रे नबी जी ये मेरा रे नबी भाई ने एक फरमाश यानी एक क्या से क्या से क्या से भाई કલ્યાણભાઈની ભાવથી એક શ્રદ્ધાંજલિ લઈ લી અને પછી બાપુને સાંભળવી પાછા
मन मरे माया मरे मर मर जात शरीर मर मरे माया मरे मर मर जात शरीर आशा ने तृष्णा नाम रे आऊ कई गया दास कबीर। श्रद्धांजलि में जे कई नाम से ई तो नाम तो हूँ बधाई लई लईश पण बीजू कि आमा कदाच नाम न होय ने तो बधाई ने नम्र विनंती परिवार स्नेहो मेहमान बहनों दीकरीओ बधाई ने नम्र विनंती के श्रद्धांजलि चालू थाय એટલે એક પછી એક અહીંયા ગોર ન કરો તો કાંઈ નહીં પણ ફોટાને વધાવી જાજો દાદાના ફોટાને વધાવી જાજો છૂટા લઈ એટલે આપણે એમને બધા ભેગા થઈ અને શ્રદ્ધાંજલિ આપણે આપી એક પછી એક બધા પછી ધીમે ધીમે ઊભા થઈ જાયજો ચાલુ કરું પછી નામ છે એ તો બરોબર છે નો નામ હોય એ બધાની નમ્ર વિનંતી બધાય ફોટાને વધાવી જાજો કોઈ પણ બેહતા નહીં એક પણ રહેતા નહીં ત્યારે छोड़ा रे ये आंगनिया छोड़ी डेलियों रे ओ कल्याण भाई छोड़ा रे ये आंगनिया छोड़ी छोड़ी आया लोरिया कुलनो साथ रे ए कल्याण भाई नो धारा मेली ने यमने हालिया रे नो धारा मेली ने यमने हालिया रे छोड़ा दे आंगनिया छोड़ी आ कैमरा वाला भाई पे તમે આવી આવો એ મોબાઈલ વાળા ભાઈ તમે આન પર આવી આવો જેટલા માણસો અહીં આવે ને ફોટાને વધાવા ઈ બધાને લેજો ઘડી હા દીકરા ભાવેશ ભાઈ એવી અરજુ એક રે પિતા દીકરા અરવિંદ ભાઈ એવા અરજુ એક રે પિતા દીકરા મહેશ ભાઈ એવા અરજુ એક પિતા વે કોને પૂછીને કામ કરશું એ પિતા મારા કોને પૂછીને કામ કરશું એ બાપા મારા નો દારા મેલીને અમને એ આલિયા નો દારા મેલીને અમને પ્રવીણા બેન એવા યાદ એ કરે તમને એ સસરાલ મારો
વારું પ્રવીણા બેન યાદ કરે તમને ક્યાં ગયા બેટા ના કિનાર રે એ સસરાય મારા ક્યાં ગયા બેટા ના કિનાર રે એ સસરાય મારા નો ધારા મેલીને ક્યાં હાલિયા નો ધારા મેલીને એમને એ હાલિયા પણ સાથ આપો એ જન્મમાં અન્ય જવતાને સાથે બહુ એ શું એવા વચન આપ્યા તા તમે યાદ એ તમારા ભાવ થાય યાદ તમારા પત્ની તારા બે યાદી કરે છે મને એકલી મેલીને ક્યાં તમે હાયા એ ભરથાર મારા મને નો ધારા મેલીને ક્યાં હાયા રે ભરથાર મારા લીધી રે વિદાય દોરિયા કુળથી ઓ તમે લીધી રે વિદાય દોરિયા કુળથી ધીમે ધીમે એક પછી એક બધા ઊભા થઈ જાય કારણ કે આમાં તો થોડું કડિયું હોય વધુ ન હોય એટલે કારણ કે આ લાય છે એટલે આપણે બધા એની યાદી રહે કાયમની માટે ઓ વારું સુરેખા બેન એવા યાદ એ કરે સસરા ઓ વારું સોનલ બેન તમને યાદ એ કરે છે ક્યાં ગયા બેટા ના કિનાર રે એ સસરાય મારા ક્યાં ગયા બેટા ના કિનાર રે એ સસરાય મારા નો ધારા મેલી ક્યાં એ હાલિયા નો ધારા મેલી ને ક્યાં એ હાલિયા રે પણ ફળી વસાવે અને શીતળા જોઈએ નિશાન બાંધવું વિનાની બેરડી બાંધવું વિનાની એવી બાપ રે વિનાની દીકરી સગી બેન રુદન એક રે છે બાપા બાપા કઈ સગી બેન રુદન એક રે એના આંખે એ આંસુડાની ધાર રે એ બાપા મારા નો ધારા મેલી નો ધારા મેલીને ક્યાં એ હાલિયા રે
દાદા દાદા કઈ અશ્વિન ભાઈ દાદા ને યાદ એ કરે છે દીકરા નાય દીકરા દાદા દાદા કઈ અલ્પેશ ભાઈ યાદ કરે દાદા ને ક્યાં ગયા દીકરા ના કે મારે દાદા અમારા ક્યાં ગયા દીકરા ના કે નારણે એ દાદા અમારા નો દાદા મેલીની અમને એ હાલ્યા રે નો દાદા મેલી અમને એ હાલ્યા રે દીકરો જયેશભાઈ દાદા ને યાદ એ કરે છે દીકરો નહીં તમ દીકરો મોઈ દીકરો ભવદીપ તમને યાદ એ કરે દાદા અમને નો ધારા મેલીને નો જાવ રે ધીરે વિદાયું ફૂલ થયો દાદા ધીરે વિદાયું લોરિયા ફૂલ થી ભત્રીજા ભનુભાઈ દિલીપભાઈ ગણપતભાઈ ઓધવજીભાઈ બટુકભાઈ સુરેશભાઈ ભત્રીજા કાકાને યાદ કરે છે માય ભત્રીજી દીકરી લલિતાબેન બેન કવિબેન બાઘુબેન વીરાને શું કહેશે અરે ઓહો કલ્યાણભાઈ ફરીથી પધારો લોરિયા કુલમાં વાનડી હું તો ને જોઉં છું રે વિલાપમાં વાનડી હું તો ને જોઉં છું રે વિલાપમાં ભૂલો ભલે બીજું બધુંમાં બાપને ભૂલશો નહીં અગણિત છે ઉપકાર એના દેવ વિસરશો નહીં ભૂલો ભલે બીજું બધું ભૂલો ભલે બીજું બધુંમાં બાપને ભૂલશો નહીં અગણિત છે ઉપકાર એના દેવ વિસરશો અગણિત છે ઉપકાર લેના દેવ વિસરશો અગણિત છે ઉપકાર લેના દેવ વિસરશો કલ્યાણ બતાવજો કરો ધૂપ પેણું લઈને ધૂપ અવર દેવના
દેજી જોત સ્વરૂપ અવર દેવના દીવા બળે રામ દેજી જોત સ્વરૂપ હે રણુજાના રાજા અજમલજીના બેટા વિરામ દેના વીરા રાણી નેતરના ભરથાર મારો હેલો સાંભળો રણુજાના રાજા અજમલજીના બેટા વિરામ દેના વીરા રાણી નેતરના ભરથાર મારો હેલો સાંભળો જાતરાએ જાય રામા જાતરાએ જાય માલ દેખીને ચોર વાહે વાહે જાય મારો હેલો સાંભળો વચમાં જોડ રામા વચમાં જોડ બે હતા વાણિયા ને ત્રીજો મળ્યો ચોર મારો હેલો સાંભળો ઉષા ડુંગરા ને વસમી છે વાત મારી નાખો વાણિયા ને માલ લે ગયા ચોર મારો હેલો સાંભળો હે ઊભી ઊભી અબળા કરે અબળા કરે રે પોકાર પીરજી કરે રે પોકાર ચોપાટ રમતા પીરને કાને જોયા અવાજ મારો હેલો સાંભળો છે ઘોડલો ને હાથમાં છે તીર લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર રામા હાથમાં છે તીર વાણિયાની વારે છડા રામદેવ પીર મારો હેલો સાંભળો
પૃથ્વી વાણિયાર ધડ માથું જો ત્રણ ભુવન માંથી ગોતી લાવું ચોર મારો હેલો સાંભળો શ્રીજી ઓ ધીરે મારો હેલો સાંભળો આંખે કરું આંધળો ને દિલે કાઢું કોડ દિલે કાઢું કોડ દુનિયા જાણે આ તો રામ દેનો ચોર મારો હેલો સાંભળો હે ગાય દલો વાણીઓને ભલી રાખી કે ભલી રાખી તે રણુજા શેરમાં વાણીએ પહેરી લીધો ભેખ મારો હેલો સાંભળો ધીરે મારો હેલો હે હેલો મારો સાંભળો ને રણુજા નારાયણ હુકમ કરો તો પીરી જાત રાય થાય મારો હેલો સાંભળો હો ધીરે મારો હેલો સાંભળો સાચો ધણી રે પીર રામદેવજી પીર મારા તો ધમારા યાદાર એ ધન બાવાજી માતા રે નિનલ દેના એ રામદેવજી પીર મારા સાચો ધણી રે મારે પીર રામદેવ મધ દરિયે પુકારે એ વાણીઓ મધરે દરિયે પુકારે પીરને વાણીઓ ઉડતા તાયા વાણિયા ના જા ધન બાવાજી સાચો ધણી રે પીર રામદેવ પૂનમ દ્વારી જમા જોને અજમલ રાજા આવી ભક્તિ કરે રે પૂનમ એ જે દ્વારી ક્યાં મગને જાય અજમલ
એવા રણ છોડ એ રંગીલા ને રે તમે નમો રે ઓજી એવા ઉમંગ રે એ ભરીને અજમલ ભક્તિ કરે રે સિદ્ધરામદેવજી મહારાજની જય. એક ફરમાઈશ છે આપણે લઈ છે. મોટા મોટા ઠેક રે બાય રે બલરામી કને એજરી વળતી સુકતીની વાત ઓહ વળતી સુકતીની વાત રે ઉરે રે વળગાડી તારા
પડતા સાંડા તોરલ પ્રાણ ઓહો પડતા સાંડા તોરલ પ્રાણ રે સબ જોના બાંધા સંતો કે મરે વાયક કાસડી વાળી ને જે સંસારિયા આવ્યા જોને ધણી ને રે દરબાર ધણી ને દરબાર રે સાસટિયા કાઠીની સાસટિયા કાઠીની જાગો તોરણ